જીવ ભાઈઓના ભાવની દીવી મિત્રો કુળની દેવી માં વિહોત માં હગર માં હુરમય રૂપણ મોમાય શીતળા અહપાળ દાદા અતરા દાદાના હાથ જોડા વાલા રાકા રતન બાબા મારા બાપ હકરાર ગઢવીની દીવી હકરાર ગઢવીના દીકરા ચાર મિત્રો ડુંગર દાદા અને ડુંગર દાદાના દીકરા ચાર તલુ દિદમાર માવજી ભગવાન અને આયા દીકમાલ દાદાના જે કલ્યા મારા વાલા વાલા મિત્રો આ ઘણા ઇતિહાસ છે પણ દિતમાલ દાદાની એવી વાત દિતમાલ દાદાના ટેમની માલપા જ્યારે સપરા નદી ભૂતિયા વોડની માલપા દિતમાલ દાદા ભૂતોમાં ઘેરાણા તારે કુળની દેવી માં વિહોતને યાદ કરી પણ વિહોત માને દીતમાલ દાદા ઉપર રીસ ચડી ગઈ શું કામ કે આઠમ જેવો તહેવાર મેલી આ દેવીના મઢે ડાકલો ન વગાડ્યું અને જજમાનની માલ પર ડાકલો લઈ ઈ કારણે દીતમાલ દાદાને ભૂતડાની માલમાંથી ઉગાડ્યા તારે ધીરે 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 દીતમાલ દાદા હાલ્યા જાય છે ખંભે ડાકલો હાથમાં હોકો હોકાની તલબ થઈ પણ હોકો જેગવો છે જેગવાનું કાંઈ હતું દીતમાલ દાદાના પગ ઢગલો થવા માંડ્યા હવે શું કરવું ગામમાં ઘૂસ કેવી રીતે ઉગાશે રોજુ ઢળી ગઈ છે રાત પડી ગઈ છે અંધારું પડી ગયું છે મિત્રી ગામની માલવા કોઈ કોઠિયા નામનો બ્રાહ્મણ રામચરણ પામી હલો અને ઈ કોઠિયા બ્રાહ્મણ ને શેર ગદરમાં મસાણમાં જગે છે દાદાને એમ થયું કોક જાન આવતી હોય એવું લાગે છે
ભૂતડા ખાઓ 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 ઉતાવળ પગે દાદા હાલ્યા સબરા નદીમાં જોયું શેર જગી અને ફરી ગયેલી દેવતા અંદર તબકે હળવું હળવું ધીમો ધીમો ઈ દેવતા લઈ હોકા ઉપર માંડી હોકો પીવે છે ફરતા ભૂતડા ખાઓ આમ જોયું ઓ આ ભૂતડા શું કરવું બધાને લાણો વેસવા માંડ્યા કોડિયા બ્રાહ્મણની લાણો બાબરો કવિ વ્યાસે છે એમાં દીતમાલ દાદાની લાણા છે દીતમાલ દાદા એ લાણ ખાધી નહીં પણ એ જમણા હાથની બાની માલિપા સડાવ એ બાબરો કવિ દાન કાઢવા માંડ્યો ખાડ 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 એક હતું બીજું થયું તારે ક્યાં જાવું એક આંખમાં શ્રાવણ બીજી આંખમાં ભાદરવો સો ધારા નહીં દીદમાં તારા હાલા દુઃખની ઘડી પડી તારે દેવી ક્યાં જઈ મારી દેવી ક્યાં જઈ મારી માં વિહળે ક્યાં ગઈ ક્યાં ભલે નહીં પુકાર સો ધારા હુડા આલ્યા જાય એ મારી દીવી મારી માં વિહળી રવાતે મને દિયા મરબા બકરિયા ગધવી દીવી મરબા ડુંગરિયા કુળની દેવી માં વિહોદ ને હગજ ને હુરમય રૂપણ મોમાય સિતલા અહપાલ દાદા હાથ રાયા કોઈ નો દાપુ નામ તારે દીતમાલ દાદા એવું કહેશે કોઈ રણ વગડાની માલપા કોઈ રણની દેવી હોય કોઈ રણ વગડાની માલપા રણની દેવી હોય દેવી હોય મને ઉગારે મને દીતિયાને ઉગારે મને દીતિયાને ઉગારે હું કુળની દીવી માની મજે આ ભગુભા
સમરા મારા ગરીબ ના આ મળે મિત્રો રણની દેવી કાને અવાજ તીતમાલ દાદાનો સાંભળે છે રણવગડાની માલપા તારે ધરમ ધરમનો હગો માણા માણાનો હગો મિત્રો રણની દેવી માં સિંધુઈમાં પાયે જાય છે અને સિંધુઈને કહે છે કાલે કોઈ કાળા માથાનો માનવી તીતમાલ નામનો વ્યક્તિ ભૂતળામાં ઘેરાણો છે અને એને ઉગારવા જવું છે કે તમને તો યાદ કર્યા તમે જવા તૈયાર થયા છો પણ હું તમારી હારે આવું તો મને તમે શું આપશો તારા મિત્રો માં સિંધુઈને માં રણની દેવી એવું કહે છે કે ઈ મને પૂજવાનું કે છે ઈ પૂજાવામાં લેવાનું કે છે એટલે હાલને બે પૂજાઈશું કે તમને તો કાંઈક આપશે પણ મને સિંધુડીને શું આપશે તારે રણની દેવી માં સિંધુઈને કે છે એક મગની બે ભાઈ હાલ હું તારી ભેળી આવું અને એક મગની બે ભાઈ એક જનાવર લાવશે એમાં તમે 4 પિયાલા પીજો અને હું સિંધુડી ઢૂકે જાય આપલા આ મારી દેવીનો કાયદો છે મારી રણની દેવી માં સિંધુડીનો રણ વગડાની માલિકા રણની દેવી માં નેજાળી કહેવાય આગળ દેવી નેજાળી માં સિંધુઈ છે અને પાછળ આંગળીના ઘૂઘરા વાગે છે અને જમણા હાથનું બાવડું ચાલી રણની દેવી મારા બાપ દીધમાલ ને હાંડડી ઉભી લઈ લે થોડે આગળ આલ્યા ભૂતડા વાએ આવવા માંડ્યા ભૂતડાને કહે છે પાછા વળી જાઓ એક ફૂંક મારીશ ને પાળને ભસ્મ કરી નાખ કે મળી તમારા દીધમાલ ને લઈ જાઓ પણ અમારી લાણ એની હારે બાકી એના જમણા હાથમાંથી બારઈ ઈ બાની માલવા મારી લાણ આપતા જાઓ તારે ઈ જમણા ઈ જે પહેર્યું હતું કેડિયું ઈ જમણા હાથની બાહ કઢાવી નાખી દીધી જાઓ મિત્રો આ દીધમાલ દાદાના વખતમાં રણની દેવી અને માં સિંધુઈ આવ્યા અને દીધમાલ દાદાના મોટા દીકરા કરશન દાદા એના ભાઈ રાણા દાદા અને ભાણા દાદા રત્ના દાદા અને પ્રભા દાદા મિત્રો કરશન દાદાના મોટા દીકરા ગાંગા અને કાના ઈ કાણા દાદાના ટેમની માલિકા ભરૂચના કોઠાની દેવી માં ભરૂચી આવી માં સિંધુઈ અને રણની દેવી અને માં ભરૂચી ત્રણે આયા હકરાવ દાદાની દેવી 100 અને હપાણ દાદા 7 3 10 અને જ્યારે ધોરાજી જ્યારે મૂકી અને કરશન દાદા હાલી નીકળ્યા ઈ હાલતા હાલતા મિત્રો નંદુકાની ધારાગર વાડીમાં જાય છે બૂટ કુવા પાય અને ઈ કરશન દાદા હારે એક બૈરું હતું ફોકરા રેથળિયાની દીકરી ફોકરો રેથળિયો
કોળી અને એ ખોખરા રેથળિયા ની દેવીના ફળેલા માં ઉગતાની દેવી અને શિકોતરના ફળેલા મઢમાંથી બૈરાએ લઈ લીધા અને કરશન દાદા વાય વાય હાલ્યા ગયા. તારે ઈ બૂટ કુવે જઈ કીધું કરશન દાદા કા ખોળામાં શું છે? એ તો કે મારા બાપની દેવીના ફળેલા ખોખરા રેથળિયાની દેવી છે. નહીં, આનંદ નો લેવાય. આ બૂટ કુવામાં નાખી દો તો મારી આય નગર પાછી વળી જાય. ક્યાં જાવું? ઈ બે ફળેલા એક બૂટ કુવાની માલમાં નાખી દીધા અને એનો ધીમે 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 સમય વીતતો ગયો. તારે મિત્રો એના દીકરા બે થયા, ગાંગો અને કાનો. અને વાલા મોટા દીકરા ગાંગા દાદા, પછી કાના દાદા. કરશન દાદા સરગના સામૈયા કર્યા. ગાંગાને કાનાને આંધળા બાપુએ મોટા કર્યા. એ આંધળા બાપુ જે ઊંધિયા હતા ને એને મોટા કર્યા. અને કાળે કોશી પોતાના દીકરા ગોળે આંધળા બાપુએ ઈ પોતાના પંડના દીકરા હોય એવી રીતે ઈ બે દીકરાને મોટા કર્યા. ઈ તેથીના મિત્રો એની હારે આપણે કુંઢિયા અને ચેકલિયા હારે ભાયુ ભણે વર્તમાન થઈ ગયું. મારા વાલા વાલા જાયા અવતારની દીવી આય મારી નાચ મયલ કાળ સપાણો. મારી નાચ મયલ કાળ સપાણો. મયલ કાળ સપાણો એટલે આ બે ભાઈ તો નિરાધાર હતા, કોઈ વાયા હતું. બાપ હોય તો બાપનો સાયો દિયો એની જેવો એક સાયો. કારણ બાપ ઈ બાપ કહેવાય વાલા. ઓહો શું બાપની વાત કરી મિત્રો. મારા આનો મિત્રો મૈલ કાળ સપાણો એટલે વગડાની માલિકા એ ધારાગર વાણીઓની માલિકા દેવતાના મામલે માલિકા હાલ્યા આવે. ધીરે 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 ફૂટ કુવા પાઈ નીકળ્યા બે ભાઈ. એટલે કુવામાંથી અવાજ આવ્યો, વેરાણ વગડો. કુવાની માલિકાથી અવાજ આવ્યો, ગાંગા કાના બેટા ઉભા રહ્યો. ગાંગા દાદા કાના દાદા વિચાર કરે છે કે આવો ચૈત્ર વૈશાખ નો તડકો, એ ઝાડ માથે પાંદડું નથી અને વેરાણ વગડાની માલમાં કોઈ જીવ જડ્યો કોઈ દેખાતો નથી.
અવાજ ક્યાંથી આવ્યો? આજુબાજુ જોવે છે કોઈ માણસ દેખાતો નથી. ધીરે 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 ડગલા ભર્યા વળી પાછો અવાજ આવ્યો. કાંગા કાના બેટા ઉભા રહો. ગાંગા દાદા મોટા અને કાના દાદા નાના. કેસે ભાઈ કાઈ તમને અવાજ આવે છે? હા ભાઈ કાઈ અવાજ આવે છે. આપણને બે ભાઈને કોક બોલાવતો એવું લાગે. તો આયા તો કોઈ માણા મનુષ્ય છે નહીં. જીવ જડી વળી ડગલા ભર્યા એટલે અવાજ આવ્યો. ગાંગા દાદા કાના દાદા ઉભા રહ્યા. કાના દાદાએ કીધું ભાઈ અવાજ ક્યાંયથી નથી આવતો, કુવામાંથી અવાજ આવે છે. કુવામાં તો જો કોઈ માણા પડી ગયું. શું કુવાની માલમાં જોયું એટલે કોઈ કુવાની માલમાં બે ફડેલા પડ્યા હતા. એક ઉગતાની દેવીને સિકોતર અને ફડેલાની માલમાંથી અવાજ આવે છે. હે કાના કાના ક્યાં ધોરાજી અને ક્યાં સાબરકા દેવળિયા? ભાઈ બેટા મને બહાર કાઢો ને. અરે માં તમે કોણ છો? કે ખોખરા રેથળિયાની દેવી ઉગતાની દેવી મેળવી છે. મને બહાર કાઢો. અરે માડી મારા બાપે બે દેવીઓ લાવી છે અને હાથ મારા બાપ હકરાજ ગઢવીના છે દીરા અને મારા કાકા ભાઈ ભાણાએ દેવી ભરૂચી લાવી. 10 તો થઈ અને તમે બે અમારી ચીઠી કઢાય. ઉભા રહ્યો મારા ગાંગા કાના મારા દીકરા. આયા મારે હાથે નથી આવી. આયા મને કરસન લાવી છે. કરસન ભેળી આવી છે. માં આવ્યા છો પણ અમારું કામ નહીં. મેં તો જાણ સુધી પણ હે મારા ગાંગા કાના હું કુવાની દેવી કહેવાશ અને તમે જે કશું ને કુવાની દેવી અને મારી વાય કોઈ કળ રહ્યું નથી. મારી વસ્તી હતી તો ઠેકાણે અને મને આયા બુટ કુવાની માલતા નાખીશ. મને બહાર કાઢો. કેવાડી એક કાયદે કાઢી. બોલ બોલ મારા ગાંગા. કે હા ભાઈ અત્યારે મયલ કાળ પડ્યો તને કાઢવી આ મયલ કાળ ઉતારી? કે હા ઉતારી. કાઢો બાબા. મયલ કાળ ઉતારતા પાછી પડી જાવ. ઉગતની દેવી કુવાની દેવી નવગ્રહ હરી જાવ મારી નાય. મિત્રો કે મારી બીજું તો ઠીક પણ આ દેવગાણાના માળની માલપા 18 લીલ રખડે છે. 18 લીલ કોઈના હાથમાં નથી આવતા. અને જો કુવાની દેવી તું એને વાળો કરવા જાતી હોય તો અમે એને ફાંદ માંડવી. ફાંદની માલપા બજાઈ જવા જોઈએ. તો અમે તને પૂછ્યું તારા મિત્રો હે મારા ગાંગા કાના 18 લીલ છે દેવગણના માળની માલપા જાઓ. બધી મારી નાદ રે ને બધાને પેલા ફાંદ માંડે અને બધાની વાયા તમે માંડજો. 18 લીલ ને આકી લેતી આવું છું. 18 માંથી જો કાલ દી હું 9 ને રોકું ને તોય માનજો કુવાની દેવી બોલું છું મારી નાદ. મારી નાદ લીલ ના ઉડાડી
મારી કુવાની કાંગરીની દીદી મરલા ઓખલા આલ્યા થળિયા દીદી મરનિયા વતી મારી દેવરાજી દેવગાળાના માળમાં એ માન માંડે દીવગે નવને રોકી લઈ ભેટી દીવ યો નવને રોકી ભેટી મરી કુવાઈ મારી ધાગાડી તલવાર મારી મારી નાદ ઉત્તરી દેવી ઉગાડે તલવાર કોઈ મારી વસ્તી ઉપર લાગ્યો લાગ માંડે જાય સીમાડે દાદા ભેળે નો થઈ જાવ ને તેથી મને ગાંગા કાનાની દેવી મને કુવાની દેવી ખોટ લાગી જાય મયલ કાળું ઉતાર્યા ને પછી નાથી ગાંગા દાદા કાના દાદા સાપરકા દેવળિયા ગામની માલમાં જાન પછી પાટ નાખીને પૂછ્યું કે મારી તારા નિવસ શું થાય કે મારા નિવસ તો ખીસડો થાય મિત્રો ઈ ગાંગા દાદાએ અને કાના દાદાએ ક્યારેક જો આપણે ભાઈઓ છીએ ક્યારેક તમારા દર્શન કરવા હોય ને તો અત્યારે ઈ દેવળિયા ગામની માલપા હાલમાં ખાંડણીઓ પડ્યો બે ભાઈએ એમાં ખીસડો ખાંડ્યો કુવાની દેવી ખીસડો ખાંડી દેવી હાફ દીકરી તારે સિકોતર નું નામ બાદ નતું પડ્યું સિકોતરી ભેળી છે દેવી હાથ કરી દેવી પૂજા અને બીવડીઓને ખબર પડે કે આજ આ ગાંગો કાનો માતાજીના નામના ધતિંગ કરી અને જનાવરને બલિયા સવારમાં કે પરંગના આવે ને તારે બે માંથી એકને જીવતા જવા નથી દે આયા મારી નાય દેવી ખાય કંકુના કરી એમનો ઓટકાર લઈને સવારમાં કાબરા સંદર્ભના માથા ભીડી અને પરંગના આલી નીકળ્યા અને મોલે ઉગ્યું બીબડ્યું હવા હો બીબડ્યું મારો બાપ ગાંગો ભૂવો હતો કાના દાદા ડાકલું વગાડતા આવે બીબડ્યું મૂછ નાખ્યો સાસરમાં ભૂતા ને ગાંગા દાદા મૂછ નાખી ગળે લોહીના કોગળા ચાલુ થયા અને કોકે નાદીલાએ કીધું કાના તારા ભાઈને કઈક થઈ ગયું કે નો હોય કે સાસરની માલ બધી ઉભો થઈ તો નથી લોહીના કોગળા નાખે છે અબ સાહેબ મરી જાય હો મળી બીજું તો ખાઈ ગયું પણ અમારા બે ભાઈને લાવેલી કુવાની દેવી તું ખાઈ ગઈ
અમને શેતર્યા બે ભાઈ ને શેતર્યા મારા ભાઈ ને શેતર્યો મારી કુવાની દીવી પાંખો નો તાર માંડી મારી ઉગતાઈની દીવી આવી હે મારા કામ મારા ઉગતાઈની દીવી ને ટપરો બનાય આવી વીરઈ દેવળિયાના સોરમાં આવી વીરઈ પીપળિયું એ અમારા ગાય મને મૂછું નાખી મરી ના હવા હો પીપળિયું ને ગાડીઓ મારી દીધી હવા હો નો મારું દીધી અરે મારી રાજ મને ખોખલા ને અથડિયાની દીવી ને ટકોરો પરાય મને એકલ કરસની દીવી બરોબર હવા હો પીપળિયું લાગ માંડ્યો ને મારી ઉગતાની દીવી હામો માંડ્યો મારા કાંગા કાના હામો નથી માંડ્યો હવા હો લઈને ગાડીઓ માર બેલી પસાડે નો મારું ને એ ખાજે હવા હો ને તેદી મારા કાનવાના ભાગલે કુવાની દેવી બોલું છું મારી ના ખોખલા ને અથડિયાની મરલિયા મરી દાડાળી મારી વસ્તી ઉપર ક્યારબો માંડી જાય જાવા દવ તો મારી કુવાની દીવીનું માજે આય ભરી લાય કોઈ લાગ્યો લાડ માંડી જાય અને એનો અજાણ્યો જાવા દવ ને સીમાડા દાદા ભેળે નો થઈ જાવ મને કુવાની કાંગરીઓની દેવી મને ખોખરા ને અથડિયાની દેવીને માના કોણ મારી લાય મિત્રો દીદમાલ દાદા નો જાદુ કાનો રાખ્યો મારી રણની દીવી તારે દીદમાલ દાદા ને હાંઠડી લઈ દેવી લેવા આવી તારે એને હાંઠડી ની માલપા સત દેખાણું છે દીદમાલ દાદા તારે આપણા ચેકલિયા કુળના જે વડવા હતા ઈ પ્રભાતી રૂપે એક ઝૂલણું બનાવ્યું કેવું ઝૂલણું સાગાણેના કોટલા વાળા જે આપણા ચેકલિયા ભાઈઓ રહ્યા આજને 50 વર્ષ પહેલા ઝૂલણિયું અમારી જગ્યાની માલિકા આવીને ગાયું રણની દેવીનું ઝૂલણું શું ગાયું એ સાંઢડીએ સદા પાડ્યું રણની દેવી સાંઢડીએ સદ પાડ્યું હવા હો ભૂતડા ને બાપ રોકવી માં
વાહો ભૂતળાને બાપનો કદીમાં સબરા નદીમાં યાલે રણની દીવીમાં ભૂતિયા વળતે યાલે રણની દીવીમાં સાનડીએ બાળો સાનડીએ દાદા દીદાની વારું કરીમાં દાદા દીદાની વારું કરીમાં સબરા નદીને મોતીઓને મળતો સબરા નદીને મોતીઓને મળતો સાનડીએ સંભાળ્યો દાદા દીદાની વારું કરીમાં દાદા દીદાની વારું કરીમાં આંધળી લઈ આજી રણની દીવીમાં આંધળી લઈને આજી રણની દીવીમાં સાનડીએ સદભાળ્યો જાય જાય રણની દેવી જાય જાય રણની દેવી જાય જાય આ મારી માં બી હળે આ મારી માં બી હળે આ મારી માં બી હળે કુળની દેવી ઓકે મામી કુળની દેવી